નમસ્કાર મિત્રો, મારી ચેનલ પર આપનું સ્વાગત છે। તો મિત્રો, આગામી જે એક્ઝામ લેવાની છે જુનિયર ક્લાર્ક છે, તલાટી છે, પીએસઆઈ છે અને ગૌણ સેવાની જે એક્ઝામ લેવાની છે, તો આ બધી એક્ઝામમાં જે કોમન ક્વેશ્ચન જે પૂછાય છે તે કોમન ક્વેશ્ચનનું મેં બધા પ્રશ્ન કાઢીને 30 પ્રશ્નો આજે બનાવેલા છે। તો આજે આપણે 30 પ્રશ્નો તે જોવાના છે। તો મિત્રો, આ 30 પ્રશ્નો જે છે તે વારે એક્ઝામમાં પૂછાણા છે અને આવનારી એક્ઝામ માટે બી મોસ્ટ આઈએમપી છે। તો ખાસ કરીને તમે વિડીયો અંત સુધી જોવો જેથી કરીને તમે બધા જ ક્વેશ્ચન એટેમ્પ્ટ તમે કરી શકો। તો મિત્રો, આપણે સ્ટાર્ટ કરીએ પરીક્ષામાં પૂછાયેલા અગાઉના જૂના ક્વેશ્ચનો। તો મિત્રો, તમે જો ચેનલ પર નવા હો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો નીચે આપેલા સબસ્ક્રાઇબ બટન પર ક્લિક કરીને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો જેથી કરીને મારા બધા જ વિડીયોની નોટિફિકેશન મળી રહેશે। તો મિત્રો, હવે આપણે સ્ટાર્ટ કરીએ। તો મિત્રો, આ વિડીયોના અંતમાં હું તમને એક ક્વેશ્ચન પૂછીશ, તેનો આન્સર તમારે મને કોમેન્ટ બોક્સમાં લખીને મોકલવાનો રહેશે। તો મિત્રો, તમારું જેવું નોલેજ કેટલું છે તેનો તમે યુઝ કરો કે જેથી કરીને તમે આન્સર આપો, જેથી વધારે ને વધારે તમને ક્વેશ્ચન તમને આવડે। તો આપણો ફર્સ્ટ ક્વેશ્ચન છે, લોલકના નિયમનો શોધક કોણ છે? તો આપણો આને આન્સર થશે ગેલિલિયો જે છે તે લોલકના નિયમનો શોધક છે। તો લોલકના નિયમનો શોધક કોણ છે? તો ગેલિલિયો છે। તો મિત્રો, આ ક્વેશ્ચન બી ઘણીવાર ક્વેશ્ચનમાં રિપીટ થઈ ગયેલો છે એક્ઝામમાં, તો ખાસ કરીને આપણે યાદ રાખીશું। ત્યારબાદ છે, ડીઝલ એન્જિનના શોધક કોણ છે? તો ડીઝલ એન્જિનના શોધક છે રુડોલ્ફ ડીઝલ છે જે છે તે ડીઝલ એન્જિનના શોધક છે। તો તેનું નામ છે રુડોલ્ફ। તો આપણે ખાસ કરીને યાદ રાખીશું ડીઝલ એન્જિનના શોધક કોણ હતા? તો તે રુડોલ્ફ ડીઝલ હતા। ત્યારબાદ છે, રેડિયોના શોધક કોણ છે? તો રેડિયોના શોધક જે છે તે છે જી માર્કોની, જે ક્યાંના હતા? તો તે ઇટાલીના હતા। તો આપણે યાદ રાખીશું જી માર્કોની, ઇટાલી, કે જેણે રેડિયોની શોધ કરી હતી। ત્યારબાદ છે, એક્સરે મશીનના શોધક કોણ છે? તો એક્સરે મશીનના શોધક છે રોન્ટજન જે છે તે એક્સરે મશીનના શોધક છે। તો મિત્રો, આપણને યાદ હોવું જોઈએ। તો એક્સરે મશીનના શોધક કોણ હતા? તો રોન્ટજન હતા। ત્યારબાદ છે, રેડિયમના શોધક કોણ છે? તો રેડિયમના શોધક જે છે તે છે મેડમ ક્યુરી। તો મેડમ ક્યુરી શેના શોધક છે? તો મેડમ ક્યુરી જે છે તે રેડિયમના શોધક છે। તો મિત્રો, આ ક્વેશ્ચન છે અવારનવાર ગૌણ સેવાની એક્ઝામ છે, તલાટી છે, જુનિયર ક્લાર્ક છે કે જૂના વર્ષોમાં બિન સચિવાલય આ બધા પેપર લેવાઈ ગયા તે પેપરમાંથી જ કરેલા છે। તો ખાસ કરીને આ એક લિસ્ટ સાથે મેં મૂકેલા છે। તો સીરીઝ વાઇઝ કે કયા શોધક કયા છે, તો ખાસ કરીને બધા ક્વેશ્ચન અહીંયા આવી જશે। તો તમે આ ક્વેશ્ચન બધા જરૂરી કરો। ત્યારબાદ છે, હવે રાજ્યોના મુખ્ય તહેવાર વિશે। તો પોંગલ જે છે, પોંગલ કયા રાજ્યનો મુખ્ય તહેવાર છે? તો પોંગલ જે છે તે તમિલનાડુ રાજ્યનો મુખ્ય તહેવાર છે। તો આપણે યાદ રાખીશું પોંગલ જે છે તે તમિલનાડુ રાજ્યનો મુખ્ય તહેવાર છે। ત્યારબાદ છે, ગણગોર કયા રાજ્યનો તહેવાર છે? તો ગણગોર જે છે તે રાજસ્થાન રાજ્યનો મુખ્ય તહેવાર છે। તો ખાસ કરીને આ ક્વેશ્ચન ઘણીવાર પૂછાય છે કે કયા દેશનો કયો મુખ્ય તહેવાર છે, તેનું નૃત્ય કયું છે? તો આપણે આ ક્વેશ્ચન જે છે તે યાદ રાખીશું। ગણગોર જે છે તે રાજસ્થાનનો છે। ત્યારબાદ છે, ઓણમ, ઓણમ જે કયા રાજ્યનો મુખ્ય તહેવાર છે? ઓણમ જે છે તે કેરળ રાજ્યનો મુખ્ય તહેવાર છે। ત્યારબાદ છે, વૈશાખી કયા રાજ્યનો મુખ્ય તહેવાર છે? તો આ ક્વેશ્ચન ઘણીવાર રિપીટ થયો છે, તો આગામી એક્ઝામમાં બી આવી શકે છે। તો વૈશાખ જે છે તે પંજાબ રાજ્યનો મુખ્ય તહેવાર છે। તો મિત્રો, ખાસ કરીને આપણે યાદ રાખશું વૈશાખી પંજાબ રાજ્યનો મુખ્ય તહેવાર છે। ત્યારબાદ છે, ભરતનાટ્યમ કયા રાજ્યનો મુખ્ય તહેવાર છે? તો ભરતનાટ્યમ જે છે તે તમિલનાડુ રાજ્યનો જે છે તે મુખ્ય તહેવાર છે। તો મિત્રો, આ ક્વેશ્ચન જે છે તો પૂછાઈ ગયેલામાંથી છે, તો યાદ રાખીશું પોંગલ તમિલનાડુ રાજ્યનો મુખ્ય તહેવાર, તેવી જ રીતના ગણગોર જે છે તે રાજસ્થાનનો, ઓણમ કેરળનો, વૈશાખી પંજાબનો અને ભરતનાટ્યમ ફરી તમિલનાડુનો મુખ્ય તહેવાર છે। ત્યારબાદ છે, હવે રાજધાની। તો મિત્રો, આપણી રાજધાની પહેલા પેપર એવા હતા કે આપણી રાજધાની પૂછાતી હતી, પણ હાલ કોમ્પિટિશન એટલી બધી વધી ગઈ છે કે જેથી કરીને હવે જે રાજધાની જે પૂછાય છે તે આઉટસાઇડ આપણે કન્ટ્રીની પૂછાય છે। તો આપણે તે બી કરી લઈશું ને આ જે પૂછાયેલી છે તે આપણે જોઈએ। ફિલિપાઇન્સની રાજધાની કઈ છે? તો મનીલા જે છે તે ફિલિપાઇન્સની રાજધાની છે। તો મિત્રો, આ બધા ક્વેશ્ચન છે આપણા માટે નવા છે। તો ફિલિપાઇન્સની રાજધાની કઈ છે? તો તે છે મનીલા। ત્યારબાદ છે, ભૂટાનની રાજધાની કઈ છે? તો ભૂટાનની રાજધાની છે થિમ્પુ। થિમ્પુ કોની રાજધાની છે? તો થિમ્પુ જે છે તે ભૂટાનની છે। તો ભૂટાન જે છે તે આપણો પાડોશી કન્ટ્રી છે, તો આપણે ખાસ કરીને તેને યાદ રાખવી પડશે। ત્યારબાદ છે, રશિયાની રાજધાની કઈ છે? તો રશિયાની રાજધાની જે છે તે છે મોસ્કો। તો રશિયાની જે છે તો મોસ્ટ આઈએમપી છે, તો ખાસ કરીને યાદ રાખીશું રશિયાની રાજધાની કઈ છે? તો મોસ્કો છે। ત્યારબાદ છે, ઇટલીની રાજધાની કઈ છે? તો ઇટલીની આ રાજધાની જે છે તે બિન સચિવાલયના પેપરમાં પૂછાઈ ગઈ છે। તો ઇટલીની જે રાજધાની છે તે છે રોમ। તો આ જૂના પેપરમાં પૂછાઈ ગયેલો છે।
ત્યારબાદ છે ફ્રાન્સની રાજધાની કઈ છે? તો ફ્રાન્સની રાજધાની જે છે તે છે પેરિસ. તો મિત્રો ખાસ કરીને યાદ રાખજો, ફ્રાન્સની રાજધાની છે પેરિસ, ઇટલીની રોમ, રશિયાની મોસ્કો, ભૂટાનની થિમ્પુ અને ફિલિપાઇન્સની મનીલા. તો આ બધા પૂછાઈ ગયેલામાંથી છે, તો તમે યાદ રાખી લઈને તમારી નોટબુક્સમાં લખી લેજો. ત્યારબાદ છે વિટામિન એનું રાસાયણિક નામ શું છે? તો હાલ જે બધા વિજ્ઞાનના પેપરમાંથી જે કોન્સેપ્ટ આવે છે તેમાંથી રાસાયણિક નામ જે છે તે વિટામિન પૂછાય છે. તો આપણે ખાસ કરીને યાદ રાખીશું વિટામિન એથી રાસાયણિક નામ કયું છે? તો તેનાથી રેટિનોલ કે જે રતાંતરપણું આવે છે, તો વિટામિન એથી આપણને આ પ્રકારનો રોગ થાય છે. ત્યારબાદ છે વિટામિન બી થી કયો રોગ થાય છે? તો વિટામિન બીનું રાસાયણિક નામ એનું આપણે યાદ રાખવાનું છે. તો તેનું રાસાયણિક નામ છે થાઇમિન, કે જેને આપણે બેરીબરી કહીએ છીએ. તો વિટામિન B1નું રાસાયણિક નામ શું છે? તો તેનું નામ છે થાઇમિન, જેને આપણે બેરીબરી કહીએ છીએ. ત્યારબાદ છે વિટામિન સીનું રાસાયણિક નામ શું છે? તો વિટામિન સીનું રાસાયણિક નામ છે એસ્કોબિક એસિડ છે. તો તે જે છે તેનાથી આપણે સ્કર્વી રોગ જે થાય છે તેને એસ્કોબિક એસિડ કહે છે રાસાયણિક નામમાં. ત્યારબાદ છે વિટામિન ડીનું રાસાયણિક નામ શું છે? વિટામિન સીનું રાસાયણિક નામ છે એસ્કોબિક એસિડ. ત્યારબાદ છે વિટામિન ડીનું રાસાયણિક નામ શું છે? તો વિટામિન ડી જે છે તેનું રાસાયણિક નામ છે કેલ્સીફેરોન. તો આ જે એક્ઝામમાં જેના રાસાયણિક નામ પૂછાતા હોય છે, તો ગમે તે વિટામિનનું આપણે રાસાયણિક નામ આપે તો તમે આ લિસ્ટ તમે આખું બરોબર કર્યું છે તો તમને બધા વિટામિનના તમને આવડી જશે. ત્યાર પછી મિત્રો વિટામિન કેનું રાસાયણિક નામ શું છે? તો ફિલોક્વિનોન જે છે તે રાસાયણિક નામ છે. તો ખાસ કરીને આપણે યાદ રાખીશું વિટામિન કેનું રાસાયણિક નામ કયું છે? તો ફિલોક્વિનોન. તો આ થઈ ગયા છે 20 સવાલ. ત્યારબાદ હવે 21મો સવાલ છે, આરએસ ફેક્ટરના શોધક કોણ છે? તો આરએસ ફેક્ટર છે તેના શોધક કોણ છે? તો આ ક્વેશ્ચન ઘણીવાર એક્ઝામમાં પૂછાણો છે, તો આપણે યાદ રાખીશું કાર્લ સ્ટીનર જે છે તે આરએસ ફેક્ટરના શોધક છે. ત્યારબાદ છે આ ક્વેશ્ચન આપણા પોઈન્ટ ન્યૂ છે, તે આગામી એક્ઝામમાં આવી શકે છે. હોમિયોપેથિકના શોધક કોણ છે? તો હોમિયોપેથિકના શોધક જે છે તે છે હનીમેન. હનીમેન જે છે તે હોમિયોપેથિકના શોધક છે. કે આ જે હોમિયોપેથીની જે એક્ઝામ લેવાની તેમાં આ ક્વેશ્ચન પૂછાયેલો છે. તો મિત્રો ખાસ કરીને આપણે કોઈ બી એક્ઝામ આપી તમે આ ક્વેશ્ચન આવી શકે છે. તો હોમિયોપેથીના શોધક છે હનીમેન. ત્યારબાદ છે આરએનએની શોધ કરી. તો આપણે ડીએનએની શોધક જે છે તે આગલા વિડીયોમાં આપણે જોઈ ગયા છીએ. ત્યારબાદ હવે આરએનએની શોધ કોની કરી? તો લુઈ પાસ્વર દ્વારા આરએનએની શોધ કરવામાં આવી હતી. તો આરએનએની શોધ જે છે તે લુઈ પાસ્વર દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ છે થર્મોમીટરના શોધક કોણ છે? તો થર્મોમીટરના શોધક છે ગેલેલિયો જે છે તે થર્મોમીટરના શોધક છે. તો થર્મોમીટરના ગેલેલિયો, આરએનએના લુઈ પાસ્વર. અને ત્યારબાદ છે આપણને બધાને ખ્યાલ છે ટેલિફોનના શોધક કોણ છે? તો ટેલિફોનના શોધક તો આપણને ઇઝીલી આપણને યાદ રહી જાય, ગ્રેહામ બેલ જે છે તે ટેલિફોનના શોધક છે. તો મિત્રો આ શોધક જે છે તમને ખાસ કરીને એક્ઝામમાં 1 થી 2 શોધકના ક્વેશ્ચન આવે છે. તો ખાસ કરીને આપણે આગલા જે વિડીયો લેક્ચર ગયો આઈએમપી ક્વેશ્ચનમાં તેમાં બી 5 ક્વેશ્ચન જોયા ને આજે ફરી 5 ક્વેશ્ચન જોયા છે. તો આ તમે કરી નાખજો, નોટબુકમાં નોટ કરી લેજો. ત્યારબાદ છે હવે જે સૂત્ર કોણે આપ્યા? તો ઇન્કલાબ જિંદાબાદ આ સૂત્ર કોણે આપ્યું હતું? તો ઇન્કલાબ જિંદાબાદ જે છે આ સૂત્ર ભગતસિંહ આપ્યું હતું. તો મિત્રો ખાસ કરીને યાદ રાખીશું આપણે ઇન્કલાબ જિંદાબાદ સૂત્ર ભગતસિંહ દ્વારા આપવામાં આવ્યું હતું. ત્યારબાદ છે ચલો દિલ્હી અને જય હિન્દ. તો આ બંને સૂત્રો સુભાષચંદ્ર બોઝ દ્વારા આપવામાં આવ્યા હતા. તો આપણે યાદ રાખીશું ચલો દિલ્હી અને જય હિન્દ સૂત્ર જે છે તે બંને સુભાષચંદ્ર બોઝ દ્વારા આપવામાં આવ્યા હતા. ત્યારબાદ છે જય જગત. જય જગત જે સૂત્ર છે તે કોના દ્વારા આપવામાં આવ્યું હતું? તો જય જગત જે છે તે વિનોબા ભાવે દ્વારા આપવામાં આવ્યું હતું. તો મિત્રો આ જે છે ક્વેશ્ચન જે પૂછાઈ ગયેલા છે, ચલો દિલ્હી બી પૂછાઈ ગયું છે, જય હિન્દ બી આગળની જે 2014ની એક્ઝામ હતી તેમાં તે પૂછાઈ ગયું છે. તો ખાસ કરીને આપણે આ બધી વસ્તુ જે છે તે આપણે નોટ ડાઉન કરીને આપણે યાદ રાખશું. ત્યારબાદ છે આપણો લાસ્ટ ક્વેશ્ચન છે મારો ફિરંગી કો. તો આ કોને આ સૂત્ર આપ્યું હતું? તો આ સૂત્ર જે છે તે મંગળ પાંડે દ્વારા આપવામાં આવ્યું હતું. તો 1942ની જ્યારે હિન્દ છોડો ચળવળ ચાલી ત્યારે મારો ફિરંગી કો, તો આ ત્યારે સૂત્ર યોજવામાં આવ્યું હતું મંગળ પાંડે દ્વારા. તો મિત્રો આ સૂત્ર કોણે આપ્યું છે? તો ખાસ કરીને આપણે યાદ રાખીશું. તો મિત્રો આજનો ક્વેશ્ચન છે આપણો ગુડી પડવો કયા રાજ્યનો તહેવાર છે? તો ગુડી પડવો કયા રાજ્યનો તહેવાર છે? તો મિત્રો આનો જો તમને આન્સર તમને આવડતો હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં તમે લખીને મોકલી શકો. તો મિત્રો તમે જો વ્યવસ્થિત તૈયારી કરવા માંગતા હો તો તમે ઓપ્શન પર ડિપેન્ડન્ટ ન રહેતા અને તમે ફરીથી વ્યવસ્થિત તૈયારી શરૂ કરી દો. અને ખાસ કરીને ઓપ્શનનો આગ્રહ ન રાખો, વગર ઓપ્શનનો તમારે આગ્રહ રાખો
જેથી કરીને તમે એક્ઝામમાં તમે મેક્સિમમ તમે જે ક્વેશ્ચન જે છે તે તમે એટેમ્પ કરી શકો અને તમે સારા માર્ક્સથી તમે પાસ થઈ શકો. તો મિત્રો થેન્ક યુ ફોર વોચિંગ. અને જો મિત્રો તમને જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું નહીં ભૂલતા અને તમારા મિત્રો સુધી શેર કરજો. અને જો આવા જ વિડીયો ડેઈલી જોવા માંગતા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકન પર પ્રેસ કરજો, જેથી કરીને મારા ડેઈલી તમને આવા વિડીયો તમને 1 થી 2 જોવા મળશે. તો ફ્રેન્ડ્સ, થેન્ક યુ ફોર વોચિંગ. ફોર મોર વિડીયો ગો ટુ માય ચેનલ.